નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ધ ઇન્ડિયન ફાર્મર રાહુલ જોડિયામાં આપનું સ્વાગત છે। તો મિત્રો, આજના ટોપિક પર આપણે ચર્ચા કરીશું, જેનો ટોપિકનો વિષય છે મેરીગોલ્ડ, મતલબ કે ગલગોટામાં પિંચિંગ કઈ રીતે કરવું। તો મિત્રો, આ ગલગોટામાં પિંચિંગ કરવું એ ખૂબ જ મહત્વની પ્રેક્ટિસ છે કે જે તમારા જે સંપૂર્ણ છોડનો વિકાસ અને ઉત્પાદન પર ઘણી મોટી અસર કરે છે। તો મિત્રો, આપણે આજે શીખીએ કે ગલગોટામાં પિંચિંગ કઈ રીતે કરીએ। ધન્યવાદ। આજે પિંચિંગનો અર્થ એવો થાય છે કે રિમૂવલ ઓફ એપિકલ બડ, કે જે ઉપરની જે ફ્રેશ ડીરી હોય છે તેને તોડીને જે પ્રક્રિયા છે તેને પિંચિંગ કહેવામાં આવે છે। તો જોઈએ આપણે વિસ્તારથી કે કઈ રીતે પિંચિંગ કરવામાં આવે। આપણે આજે પિંચિંગ કરવાના છે એના માટે જરૂર પડશે પેન્સિલ નાઇફ, મતલબ ચપ્પુ। આ ચપ્પુ હંમેશા સ્ટરાઇલ કરેલો હોવો જોઈએ। સ્ટરાઇલ તમે તમારા આપણે હેન્ડવોશથી બી કરી શકો છો, અથવા જે સેનિટાઈઝર હોય છે એનાથી બી કરી શકો છો, અથવા મિથાઇલ આલ્કોહોલથી બી તમે કરી શકો છો। તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે એની ઉપરની જે બળ હોય છે તેને આપણે આ નાઇફની વડે એપિકલ બળ બધી આપણે તોડી લઈશું। બળને તોડી તો ત્યાર પછી આ બંને બળ એક્ટિવ થઈને તે મોટી થશે। ખેડૂત મિત્રો, આ પિંચિંગ આપણે ટ્રાન્સપ્લાન્ટિંગના 25 થી 30 દિવસ બાદ તમારે કરવું જોઈએ। તમે જોઈ શકો છો તેમ આ જે બીજી બે ટર્મિનલ બડ અહીંયા ઉગવાની તૈયારી છે, તો એને આ જે ઉપરની જે બળ હોય છે તેને આપણે રિમૂવ કરી દઈશું, એટલે આ બંને બળ એક્ટિવ થઈ જશે અને એના પર ફ્લાવરિંગ આવવાનું ચાલુ થશે। એવી રીતના દરેક જે બળ હોય છે ઉપરની એપિકલ બળ એને તોડી નાખવી। પિંચિંગ હંમેશા સવારે અથવા સાંજે જ કરવું, 4-5 વાગે પછી જ કરવું જોઈએ, અને સવારે 8 થી 10ના ગાળામાં જ કરવું જોઈએ પિંચિંગ। પિંચિંગ કર્યા છે અને એની જે ઉપરની એપિકલ બળ હોય છે તેના દ્વારા મેરીગોલ્ડના બીજા છોડ કઈ રીતે તૈયાર કરવું તે આપણે બીજા વિડીયોમાં જોઈશું। ધન્યવાદ।